नमस्कार विद्यार्थी मित्रों, धोरण 9 અને 10 એમની અંદર વ્યાકરણનો એક ટોપિક છે વિશેષણ ઓળખો। એક માર્ક્સમાં પૂછાય છે, સૌપ્રથમ તમારે વિશેષણ ઓળખવાનું છે અને ત્યાર પછી એનો પ્રકાર લખવાનો છે। નાના ધોરણમાં આપણે વિશેષણ ઓળખો તો ભણી ગયા, પણ આમાં તમારે એનો પ્રકાર પણ લખવાનો છે। તો વ્યાખ્યા જોઈએ તો જે શબ્દ સંજ્ઞાના અર્થમાં વધારો કરે તેને વિશેષણ કહે છે। દાખલા તરીકે સંજ્ઞા એટલે નામ, હું એમ કહું કે લાલ પેન, તો પેન એ સંજ્ઞા છે, લાલ એ વિશેષણ। વિશેષણનો જેના માટે ઉપયોગ થયો હોય એને વિશેષ્ય કહેવાય। તો પેન છે એ વિશેષ્ય છે અને લાલ છે એ વિશેષણ છે। વિશેષણના પ્રકાર જોઈએ તો પહેલો પ્રકાર છે ગુણવાચક વિશેષણ। મોટા ભાગના વિશેષણ ગુણવાચક વિશેષણમાં આવી જાય છે। તો જે વિશેષણ સંજ્ઞાના આકાર, કદ, રંગ, ગુણ કે સ્વાદ વગેરેના અર્થમાં વધારો કરે તેને ગુણવાચક વિશેષણ કહેવાય। હવે એના પેટા પ્રકાર છે, તમારે પરીક્ષામાં પૂછાય તો પેટા પ્રકાર લખવાના નથી, વિશેષણ ઓળખવાનું અને પછી ગુણવાચક વિશેષણ લખવાનું છે। તો પહેલો પેટા પ્રકાર છે રંગવાચક, લાલ, લીલો, નારંગી, કેસરી, વાદળી, રૂપેરી, સોનેરી, આવો કોઈ પણ રંગ આપેલો હોય એને આપણે રંગવાચક વિશેષણ કહીશું। સ્વભાવવાચક, માણસનો સ્વભાવ દયાળુ હોય, માયાળુ હોય, લોભી હોય, લુચ્ચું હોય। ત્યારબાદ કદવાચક વિશેષણ, નાનું, મોટું, જાડું, પાતળું, જાડો છોકરો એવું હોય તો તમારે વિશેષણ ઓળખવાનું જાડો અને પછી લખવાનું ગુણવાચક, તમારે પેટા પ્રકારનું નામ લખવાનું નથી। પછી આકારવાચક વિશેષણ, તો ત્રિકોણ, ગોળ, ચોરસ, આડું, ઊભું, ત્રાસું। ત્યારબાદ સ્વાદવાચક વિશેષણ, ખાટું, તીખું, કડવું, મોં। બીજો પ્રકાર છે સંખ્યાવાચક વિશેષણ, એ તો તમને સહેલાઈથી આવડી જ જશે, સંખ્યા જો એટલે ખ્યાલ આવી જાય। જે સંખ્યા નિશ્ચિત કે અનિશ્ચિત સંખ્યા બતાવે તે સંખ્યાવાચક વિશેષણ કહેવાય। હવે એના બે પ્રકાર, પેટા પ્રકાર પડે છે પૂર્ણ સંખ્યાવાચક અને ક્રમિક સંખ્યાવાચક। પૂર્ણ એટલે કમ્પ્લેટ, બે છોકરા તો બે, એક એને ત્રણ, ચાર વર્ગ। ક્રમિક સંખ્યાવાચક, બીજો છોકરો, ચોથો વર્ગ। ઉદાહરણ જોઈએ તો હું દસમા ધોરણમાં ભણું છું, તો દસમા છે વિશેષણ છે સંખ્યાવાચક, તો તમારે એનો પેટા પ્રકાર નથી લખવાનો, વિશેષણ લખવાનું અને સંખ્યાવાચક વિશેષણ એવું લખવાનું છે। બે લકડા, તો બે છે એ સંખ્યાવાચક વિશેષણ છે, બે લખવાનું વિશેષણ કરીને પછી બે અને પ્રકારમાં લખવાનું સંખ્યાવાચક વિશેષણ। ત્રીજો પ્રકાર આપણે જોઈએ તો પરિમાણ વાચક વિશેષણ, એને માત્રા સૂચક પણ કહેવાય ને, પરિમાણ એટલે માપ। તો જે વિશેષણ સંજ્ઞાની માત્રા દર્શાવે, માપ દર્શાવે, તેને પરિમાણવાચક વિશેષણ કહે છે। ઉદાહરણ જોઈએ તો આગગાડીના ડબ્બામાં ઘણી બીડી ફૂંકાતી હતી, ચોક્કસ સંખ્યા નથી, ઘણી બીડી માપ દર્શાવ્યું છે। મેં ઘણી ચા પીધી, સંખ્યા ચોક્કસ અનિશ્ચિત સંખ્યા નથી, માપ આપ્યું છે કે મેં ઘણી ચા પીધી।
संबंधवाचक विशेषण चौथो प्रकार छे। तो जे विशेषण बे पद वच्चे नो संबंध दर्शावे, बे पद वच्चे तेने संबंधवाचक विशेषण कहे छे। पहला पद ने नोनी नुना प्रत्ये लागे तेने ऊंघनी दवा आपीए छे, दवा आपीए छे पर शेनी ऊंघनी। तो आ बे पद वच्चे संबंध दर्शावे छे। बापूजी साहूकारी नो धंधो करता, बापूजी वेपार धंधो करता पर शेनो साहूकारी नो, बे पद वच्चे संबंध दर्शावे छे एटले एने कहेवाय संबंधवाचक विशेषण। पांचमो प्रकार आपणे जोईए तो सार्वनामी विशेषण। तो जे विशेषण सर्वनाम दर्शावीने संज्ञाना अर्थमां विशेषता लावे तेने सार्वनामी विशेषण कहेवाय। नामनी जग्याए सर्वनाम दर्शावीने संज्ञाना अर्थमां विशेषता लावे एटले सार्वनामी विशेषण कहेवाय। उदाहरण जोईए तो આપણે થોડી વાતચીત કરીએ તો આપણે છે કયો સર્વનામ છે તો એને આપણે કહીશું સર્વનામી વિશેષણ। મારું જીવતર ધૂળું છે તો મારું જે શબ્દ છે શું છે સર્વનામ છે। તો તમારે પરીક્ષામાં લખવાનું મારું અને સામે લખવાનું સર્વનામી વિશેષણ। વિશેષણના વિશેષણ છે વિકારી પણ હોય અને અવિકારી પણ હોય। વિકારી વિશેષણ કેને કહેવાય? ઉદાહરણ જોઈએ તો સંજ્ઞાના લિંગ વચન અનુસાર જે વિશેષણનું રૂપ બદલાય, ફરીથી સંજ્ઞાના લિંગ વચન અનુસાર જે વિશેષણનું રૂપ બદલાય તે વિકારી વિશેષણ કહેવાય। વિકાર બદલે સંજ્ઞાના લિંગ તો વચન બદલે તો વિશેષણનું રૂપ પણ બદલે એને કહેવાય વિકારી વિશેષણ। ઉદાહરણ જોઈએ તો વાંદરો છે એ સંજ્ઞા અથવા નામ પુલ્લિંગ છે તો એના માટે આપણે વિશેષણ વાપરવું હોય તો આપણે કહીએ કાળો વાંદરો। પછી આપણે વાંદરી શબ્દ લઈએ અથવા સંજ્ઞા લઈએ તો એના માટે વિશેષણ વાપરવું એ સ્ત્રીલિંગ છે તો જો કાળો વાંદરી એવો આપણે શબ્દ નહીં ઉપયોગ કરી શકીએ, અહીંયા થઈ જશે કાળી વાંદરી। એનો મતલબ કે લિંગ સંજ્ઞાના બદલા એટલે વિશેષણ પણ પોતાનું રૂપ બદલે છે કાળી વાંદરી। પછી વાંદરું એ નપુંસક લિંગ છે સંજ્ઞા નામ તો એના માટે આપણે શું વિશેષણ થઈ જશે કાળું વાંદરું। કાળો વાંદરું એવું આપણે નહીં કહી શકીએ, કાળી વાંદરું એવું પણ નહીં કહી શકીએ। લિંગ બદલાય છે એ પ્રમાણે વિશેષણ પોતાનું રૂપ બદલે છે, વિશેષણનું રૂપ બદલાય છે એને વિકારી વિશેષણ કહેવાય। ત્યાર પછી જોઈએ તો અવિકારી વિશેષણ, તો સંજ્ઞાના લિંગ વચન કોઈ પણ હોય પરંતુ વિશેષણ પોતાનું રૂપ ન બદલે એને અવિકારી વિશેષણ કહેવાય। ઉદાહરણ જોઈએ વધારે આપણે સમજાશે। ઘોડો છે એના માટે આપણે વિશેષણ વાપરવું હોય એ પુલ્લિંગ છે તો આપણે સફેદ વિશેષણ વાપરવો છે શબ્દ તો સફેદ ઘોડો પુલ્લિંગ। સ્ત્રીલિંગ જોઈએ તો બિલાડી, બિલાડી છે સંજ્ઞા જે નામ છે એ સ્ત્રીલિંગ છે તો એના માટે વિશેષણ સફેદ જ રહેશે। અને કબૂતર છે નપુંસક લિંગ છે તો એના માટે જે વિશેષણ વાપરવાના છે આપણે તો એ સફેદ જ રહેશે। જો અહીંયા લિંગ બદલાય છે પણ વિશેષણનું રૂપ બદલાતું નથી તો સંજ્ઞાના લિંગ વચન કોઈ પણ હોય પણ વિશેષણનું રૂપ ન બદલાય તો એને અવિકારી વિશેષણ કહેવાય। તમારે કોઈ પણ 10 ઉદાહરણ તમારી નવનીતમાંથી લખવાના છે। જય ગુરુદેવ।